હેલો દોસ્તો, સબસ્ક્રાઇબ કરો આપણા આ યુટ્યુબ ચેનલને અને આવા અનેકો વિડીયો સૌ પ્રથમ જોવા માટે બાજુના બેલ આઇકનને પ્રેસ કરવા વિનંતી. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે શીખીશું યુટ્યુબ થંબનેલ કેવી રીતે બનાવવું. તો ચાલો સ્ટાર્ટ કરીએ. સ્ટાર્ટ કરતાં પહેલાં એટલું જ કહું છું મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરો અને બાજુના બેલ બટનને જરૂર દબાવશો. તો ચાલો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ પ્લે સ્ટોરની અંદર જવાનું રહેશે. પ્લે સ્ટોરની અંદર ગયા બાદ પિક્ચર લેબ નામનું એક એપ હશે, તેને ઇન્સ્ટોલ કરી લેશું. અહીંયા ઓલરેડી ઇન્સ્ટોલ કરેલું છે એટલે ઓપન કરીશું. ઓકે, ત્યારબાદ મિત્રો આવી રીતના પોસ્ટર ખુલી જશે. સૌપ્રથમ ન્યૂ ટેક્સ્ટને આપણે ડિલીટ કરીશું. ડિલીટ બોક્સ આપેલું છે, ઓકે આપીશું, ડિલીટ થઈ જશે. ત્યારબાદ સાઈડમાં 3 ડોટનું ઓપ્શન હશે, ત્યાં ક્લિક કરીશું અને ઇમેજ સાઇઝ ઉપર ક્લિક કરીને કસ્ટમમાં ક્લિક કરીને યુટ્યુબ થંબનેલ ઉપર ક્લિક કરશો અને ઓકે આપીશું એટલે પોસ્ટર ખુલી જશે યુટ્યુબ થંબનેલ જેવું. અને મિત્રો તમને જો ગમતું હોય તો બેકગ્રાઉન્ડ તો બરાબર છે, બાકી તમે નીચે 3 બોક્સ આપેલા છે, 2 ચોરસ, એના ઉપર ક્લિક કરીને ફ્રોમ ગેલેરીમાંથી તમે કોઈપણ પ્રકારનું બેકગ્રાઉન્ડ તમને જે પસંદ હોય તો તમે સિલેક્ટ કરી લેશો. એટલામાં એ રીતના સિલેક્ટ કરીને ઓકે આપી દેશો એટલે સિલેક્ટ થઈ જશે. ત્યારબાદ તમને એક તમારો સુટેબલ ફોટો હોય છે તેને સિલેક્ટ કરવાનો રહેશે ગેલેરીમાંથી. તો તેને આપણે ઇમ્પોર્ટ કરી લઈશું. તે વચ્ચેના બટન ઉપર ક્લિક કરીને ઇમ્પોર્ટની અંદર ક્લિક કરીને મિત્રો આ ફોટો હું સિલેક્ટ કરી લઈશું. તો ચલો ઓકે આપીશું. જે રીતે સારો લાગે તે રીતે મિત્રો તમે તમારો ફોટોને સિલેક્ટ કરી લેશો. તો ચલો મેં અહીંયા ગોઠવી દીધો છે. ચલો ગોઠવા દો છે. ત્યાર પછી હજી તને વધારે સારો લગાડવા માટે મિત્રો તેને બોર્ડર કરીશું. તો બોર્ડર કરવા માટે મિત્રો અહીંયા સ્ટ્રોક નામનું ઓપ્શન હશે, તેમાં ક્લિક કરીશું અને તેને અનેબલ કરી દેશું. મિત્રો કોઈ પણ પ્રકારનો તમે કલરની બેકગ્રાઉન્ડ મારી શકો છો, અંડરલાઈન મારી શકો છો. તો મિત્રો અહીંયા મેં વ્હાઇટ રાખી છે, તો ઓકે આપી દઈશું. ત્યાર પછી એ નામનો ઓપ્શન હશે, તેમાં જઈ ટેક્સ્ટની અંદર ક્લિક કરીશું અને એડિટમાં આપણે ડિલીટ કરી દઈશું. સૌપ્રથમ લખું છું હાઉ ટુ મેક એટલું લખીને ઓકે કરીશું. ત્યારબાદ તેને અહીંયા લાવીશું. મિત્રો આ રખતા પહેલાં આપણે એક બેકગ્રાઉન્ડ ચૂઝ કરીશું, તે વધુ સારું લાગશે. તો અહીંયા જશું અને ઇમ્પોર્ટની અંદર ક્લિક કરી અને કોઈ પણ એક બેકગ્રાઉન્ડ તમે બીજું ગમે તે સિલેક્ટ કરી લેશો ટેક્સ્ટના પાર્ટ ઉપર. તો અહીંયા આપણે સિલેક્ટ કરી લઈશું અને અહીંયા આપણે આવી રીતના રાખશું, બરાબર છે. હવે બેકગ્રાઉન્ડને પણ આપણે અંડરલાઈન આપવા માટે જેવી રીતે ફોટાને અંડરલાઈન આપી હતી તેવી જ રીતે બેકગ્રાઉન્ડને પણ અંડરલાઈન આપી અનેબલ કરી કોઈ પણ પ્રકાર તમે અહીંયા કલર સિલેક્ટ કરીને અંડરલાઈન આપી શકો છો. ઓકે, ત્યાર પછી ટુ મેકને આપણે અહીંયા ગોઠવશું. તો મિત્રો તે પાછળ જતું રહે છે, તો એટલા માટે એ નામનો ઓપ્શનને ક્લિક કરીને ટુ ફ્રન્ટ એટલે આગળ અને ટુ બેક એટલે પાછળ. તો ટુ ફ્રન્ટ ઉપર ક્લિક કરીશું એટલે આગળ આવી જશે. તો જોઈ શકો છો તમે થઈ રહ્યું છે. ત્યાર પછી તેને મોડિફાઈ કરતી વખતે કલર આપણે કોઈ પણ કલર તમે સિલેક્ટ કરી લેશો. અહીંયા હું ગ્રીન રાખું છું, ઓકે આપીશું. ઓપેસિટી 100% રાખજો મિત્રો. ત્યાર પછી ફોન્ટ તમે કોઈ પણ પ્રકારની તમે સિલેક્ટ કરી શકો છો જે તમને સુટેબલ લાગે તે. ત્યાર પછી સ્ટ્રોકની અંદર મિત્રો અનેબલ કરી દેશો એટલે બેકગ્રાઉન્ડ આવી જશે, બેકગ્રાઉન્ડ બોર્ડર આવી જશે. ત્યાર પછી કોઈ પણ તમે સિલેક્ટ કરી લેશો તો ઓકે આપી દેશો એટલે બેકગ્રાઉન્ડ આવી જશે. ત્યાર પછી શેડો અનેબલ કરી દેશો એટલે બ્લેક શેડો આવી જશે, ઓકે આપી દેશો મિત્રો. અને સુટેબલ થાય તે રીતે આપણે ગોઠવી દેશો. ઓકે, તો આ થઈ ગયું છે હાઉ ટુ મેક. હવે આપણે લખીશું યુટ્યુબ થંબનેલ. તો જેવી રીતે ગયા હતા તેવી રીતે એડિટની અંદર જશું, ટેક્સ્ટ ડિલીટ કરશું, યુટ્યુબ થંબનેલ. ઓકે, હાઉ ટુ મેક ઓલરેડી લખેલું છે, યુટ્યુબ થંબનેલ લખીને ક્લિક કરીશું. તેને આપણે મિત્રો આવી જ રીતના રાખશું તો વધારે સારું લાગશે. તો આપણે એને મોડિફાઈ કરતી વખતે કલરની અંદર મિત્રો તમને જે પણ કલર પસંદ હોય તે તમે રાખી શકો છો. તો અહીંયા મેં બ્લુ રાખેલો છે, ઓકે આપી દેશું. ઓપેસિટી 100% રાખીશું મિત્રો. ફોન્ટ તમે એને જે પસંદ હોય તે તમે રાખી શકો છો મિત્રો. મેં અહીંયા રાખી દીધી છે, બરાબર છે. ત્યાર પછી સ્ટ્રોકની અંદર તમે બોર્ડર મારી દેશો. તો બોર્ડરની અંદર મિત્રો મેં રેડ કલર લીધો છે, ઓકે આપી દેશો. ત્યાર પછી શેડો મિત્રો મારી દેશો, અનેબલ કરીને ઓકે આપી દેશો, શેડો આવી જશે. તો મિત્રો તમે જોઈ શકો છો કલર તમે જે પણ સારું લાગે ને મિત્રો તે સારું તમે આપી શકો છો મિત્રો. જેટલો સમય તમે આપશો તેવી રીતે ખૂબ જ સારું થશે. ત્યારબાદ હાઉ ટુ મેક યુટ્યુબ થંબનેલ ઓન મોબાઈલ લખીશું, તે વધારે સારું લાગશે. એડિટની અંદર જશું, ડિલીટ મારશું, ઓન મોબાઈલ. ચલો ઓન મોબાઈલ થઈ ગયું છે મિત્રો. આમાં આપણે થોડુંક બેકગ્રાઉન્ડ નાખીશું તો થોડુંક વધારે સારું લાગશે, કારણ કે ઓન મોબાઈલ સૌપ્રથમ યુટ્યુબરની આંખ ઉપર જાય તે માટે. તો જેવી જ રીતે હાઉ ટુ મેકમાં કર્યું તેવી રીતને
ઇમ્પોર્ટની અંદર કોઈ પણ બેકગ્રાઉન્ડ મિત્રો તમે લઈ શકો છો, કોઈ પણ બેકગ્રાઉન્ડ. તો ઓકે આપીશું. અહીંયા આપણે બેકગ્રાઉન્ડના અંડરલાઈન આપવા માટે સ્ટ્રોકની અંદર જઈ અનેબલ કરી કોઈ પણ પ્રકારની તમે ગ્રીન આપી દીધી છે. ઓકે. ઓન મોબાઈલને આપણે લેવા માટે મિત્રો મેં તમને કીધું હતું પહેલાં કે ટુ ફ્રન્ટ એટલે આગળ અને ટુ બેક એટલે પાછળ. ટુ ફ્રન્ટ ઉપર ક્લિક કરીશું. ત્યાર પછી આપણે તેને મોડિફાઈ કરી લઈએ. તો હવે તેને કલર આપીશું. કલર તો મિત્રો તમે ગમે તે પસંદ કરી શકો છો, જે તમને સુટેબલ લાગે તે. અહીંયા હું મોર કલરમાં જઈ અને ગમે તે કલર મિત્રો તમે પસંદ કરી શકો છો, જે પણ તમને સારો લાગે તે. તો મેં અહીંયા કર્યો છે. ઓકે ઓકે આપી દેશું. ત્યાર પછી ઓપેસિટી મિત્રો 100% ઓકે આપી દેશું. ફોન્ટની અંદર મિત્રો તમે ગમે તે ફોન્ટ આપી શકો છો. ઓકે આપી દેશું. તો મિત્રો હજી આપણે બોર્ડર લાઈન બાકી છે, તો તમે બોર્ડર ગમે તે મારી શકો છો મિત્રો, જે પણ તમને સારી લાગે તમે ગ્રીન આપી છે. ઓકે. શેડોની અંદર મિત્રો તમે એનેબલ કરશો. ઓકે. તો મિત્રો ઓન મોબાઈલ થઈ ગયું છે. હાઉ ટુ મેક યુટ્યુબ થંબનેલ ઓન મોબાઈલ. હવે ઓનલી 5 મિનિટ્સ લખશો એટલે વધારે સારું લાગશે. પાછું ટેક્સ્ટની અંદર જશો, એડિટની અંદર જશો, ડિલીટ મારશો, ઓનલી 5 મિનિટ્સ લખી નાખશો. ઓનલી 5 મિનિટ્સ આપી દઈશું મિત્રો. ચલો આને પણ આપણે મોડિફાઈ કરી દઈએ. થોડુંક આને મોટું રાખશો એટલે વધારે દેખાય. તો આપણે કલર સૌપ્રથમ કલર તમને જે પણ સારું લાગે તે મિત્રો આપી દેશો. કલર આપતી વખતે મિત્રો એટલું ધ્યાન રાખવું કે સૌપ્રથમ વિડીયો જોનારની આંખમાંથી આવે, મતલબ કે હાઇલાઇટ થાય ને એવો કલર રાખવાનો રહેશે આપણે. તો મિત્રો અહીંયા હું બ્લુ રાખી દઉં છું. ત્યાર પછી ગમે તે કલર મિત્રો તમે રાખી શકો છો. ઓપેસિટી 100% રાખીશું. ફોન્ટ મિત્રો તમે ગમે તે રાખી શકો છો, જે તમને સારું લાગે તે. ઓનલી 5 મિનિટ્સ. ત્યાર પછી બોર્ડર લાઈન આપી દઈશું. બોર્ડર લાઈનની અંદર વ્હાઇટ રાખ્યો છે મેં. ઓકે આપી દઈશું. શેડો મિત્રો અનેબલ કરી દેશો. ઓકે આપી દેશું. તો તમે જોઈ શકો છો મિત્રો આપણું થંબનેલ તૈયાર થઈ ગયું છે. મિત્રો તમે ગમે તેમ જેમ સારું લાગે તેમ તમે કરી શકો છો. એટલો સમય તમને આપશો 5-10 મિનિટ, તેવી રીતે સારું થશે. તો મિત્રો અહીંયાથી આપણે સેવ કરી દઈશું. સેવ એઝ અ ગેલેરી મિત્રો, સેવ એઝ ટુ ગેલેરી.